આમ તો કેરીની સીઝન એટલે ઉનાળો, પરંતુ જો કેરીના રસને યોગ્ય રીતે જાળવવામાં આવે તો કેરીના રસનો આનંદ બારે માસ લઈ શકાય છે. કેરીની સીઝન પૂર્ણ થવા આવી છે ત્યારે ઘણી બધી મહિલાઓ રસને ફ્રોઝન કરે છે, પરંતુ ઘરે ફ્રોઝન કરવામાં ક્યારેક રસની ગુણવત્તા જળવાતી નથી, પગડી જવાની ઘટના પણ બને છે. આથી કેટલાક લોકો બાગાયતી કચેરીની મદદ લઈ કેરીના રસને સ્પેશિયલ પેક કરાવવાનું વધુ પસંદ કરે છે. બાગાયત ખાતા દ્વારા રસનું વિશેષ પેકિંગ કરી આપવામાં આવે છે, જેથી તે લાંબા સમય સુધી બગડતો નથી. મોટી સંખ્યામાં અમદાવાદીઓ તેનો લાભ લઈ રહ્યા છે. અમદાવાદમાં આવેલા બાગાયતી નિયામક કચેરી ખાતે એક જ મહિનામાં 400 લોકોએ તેનો લાભ લીધો. ઉપરાંત શિયાળામાં આમળાનો રસ પણ કાઢી આપવામાં આવે છે. વિદેશ મોકલવા માટે અથાણા અને અન્ય વાનગીના પેકિંગ પણ કરી આપવામાં આવે છે. આ માટે સરકારે નક્કી કરેલા ચાર્જ વસૂલાય છે. શહેરીજનોને કેરીના રસને સાચવવા માટે તેનો ડબ્બા પેકિંગ કરવામાં આવે છે. તે માટે અત્રેના સેન્ટર ખાતે તેમાંથી પલ્પ કાઢી આપવામાં આવે છે. ત્યારબાદ તેને યોગ્ય તાપમાને ગરમ કરવામાં આવે છે તથા તેમાં પ્રિઝર્વેટિવ એડ કરી અને તેને સ્ટરાઇલ કરેલા ડબ્બામાં બંધ કરી આપવામાં આવે છે. સારામાં સારો ફ્રેશ અને તાજો રસ ખાઈ શકે એના માટે ટીન પેકિંગની વ્યવસ્થા કરવામાં આવેલી છે અને એ ખૂબ જ ચોકસાઈથી અને ક્લીનલીનેસનું ધ્યાન રાખીને અને એ ડબ્બાને પેકિંગ કરવામાં આવે છે કેરીના રસને, અને કોઈ પણ જાતના કેમિકલ વગર એને ભરવામાં આવે છે અને એ ખૂબ જ એનો કલર અને સ્વાદ બંને 12 મહિના સુધી સારામાં સારો રહી શકે છે. અમદાવાદના મોટા